હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આ વિડીયોમાં આપણે શું ભણશું? ધોરણ 9 વિષય ગણિત ચેપ્ટર નંબર 10 વર્તુળ. મિત્રો એમાં આપણે જે પ્રમેય 10.2 છે એ આ વિડીયોની અંદર ભણીશું. નમસ્તે મિત્રો, હું નિખિલ, તમે જોઈ રહ્યા છો કક્ષા એજ્યુકેશન. ચાલો શરૂ કરીએ. મિત્રો પ્રમેય 10.2 શું છે એનું વિધાન વાંચીએ, સમજીએ અને પછી આકૃતિ દોરીએ, પક્ષ સાધ્ય પણ લખીએ. તો પ્રમેય 10.2, જો વર્તુળની બે જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણો આંતરે તો તે જીવાઓ સમાન હોય એવું આપણે સાબિત કરવાનું છે. મતલબમાં અહીંયા શું છે, આપણે જીવા સમાન સાબિત કરવાની છે. આગળનો જે પ્રમેય હતો એમાં શું હતું કે જે કેન્દ્ર આગળ જે બંને જીવા છે એ સરખી છે, તો કેન્દ્ર આગળ જે ખૂણો આંતરે બે સમાન ખૂણા આંતરે એવી જીવા હતી. અને અહીંયા શું છે કે બે ખૂણા જે છે એ કેન્દ્ર આગળના સમાન છે, તો તે બંને જીવા સમાન હોય એવું સાબિત કરવાનું. મતલબ એકબીજાના ઊંધા છે પ્રમેય. તો આપણે એકદમ ઇઝી રીતે આપણે સાબિત કરશું. તો વર્તુળમાં કોઈ બે જીવા છે જેનું માપ આપણને ખબર નથી, પણ એ જે જીવા દ્વારા જે કેન્દ્ર આગળ ખૂણો અંતરાય છે ને મિત્રો, એ બંને ખૂણા કેવા છે મિત્રો? સમાન આપેલા છે. તો પક્ષમાં લખીએ કે ઓ કેન્દ્રિત વર્તુળની જીવાઓ AB અને PQ કેન્દ્ર આગળ સમાન ખૂણો આંતરે છે, એટલે કે ખૂણો AOB બરાબર ખૂણો POQ. અને હવે શું સાબિત કરવાનું છે કે આ બંને જીવા સમાન હોય, એટલે કે AB બરાબર PQ સાબિત કરવાનું છે. એટલે આપણે ક્યાં લખ્યું છે એને? સાધ્યની અંદર. તો હવે જોઈએ આપણે સાબિતી. શું કરશું? એ જ વસ્તુ કે આપણે જે છે એ બંને ત્રિકોણને એકરૂપ બતાવવા છે. હવે જો દરેક પ્રમેયમાં કેટલા બધા પ્રમેય આપણે શીખ્યા, દરેક પ્રમેયમાં કોઈ બે ત્રિકોણને એકરૂપ બતાવવાની વાત આવતી હોય તો એની માટેની શરત હું તમને કહેતો હોઉં. તો એ જો શરત યાદ ન રહેતી હોય ને તો મિત્રો પ્રમેય કાંઈ કામનો નહીં. એટલે બધી શરત તમારે યાદ રાખવાની. જો હવે આમાં કઈ લાગુ પડશે? જો દરેક જે ત્રિકોણ જે વર્તુળ છે એમાં બધી બાજુઓ જે છે ત્રિજ્યાઓ કેવી હશે મિત્રો? દરેક ત્રિજ્યા વર્તુળમાં સરખી હોય. તો એ બધી ત્રિજ્યાઓ છે સરખી છે. અહીંયા ખૂણો પણ કેવો આપ્યો છે? સરખો. એટલે આ બાજુને અનુરૂપ આ બાજુ, આ બાજુને અનુરૂપ આ બાજુ, ખ્યાલ આવે છે? અને આ ખૂણાને અનુરૂપ આ ખૂણો છે. એટલે કે જો આ બાજુ ખૂણો બાજુ ને અનુરૂપ બાજુ ખૂણો બાજુ, એટલે કે બાખુબા શરત અનુસાર બંને ત્રિકોણ કેવા થશે મિત્રો? એકરૂપ સાબિત થાય છે. તો બસ એ જ લખવાનું. એકરૂપ સાબિત થઈ જાય પછી અનુરૂપ અંગો આપણે સમાન બતાવીએ, એટલે કે AB ને અનુરૂપ કયા થશે? PQ. એટલે AB બરાબર PQ મળી જશે. ખ્યાલ આવે છે? તો આપણે એ જ વસ્તુ કરીએ કે બાખુબા શરત લાગુ પાડીએ અહીંયા. તો ત્રિકોણ AOB અને ત્રિકોણ POQ, ત્રિકોણ AOB અને ત્રિકોણ POQ માં હવે જો ખાસ ધ્યાન રાખજો, નામ AOB અહીંથી શરૂ કર્યું ને તો અહીંથી બીજા ત્રિકોણનું શરૂઆત કરવાનું નામ આપવાની. AOQ નહીં ચાલે, AOB તો POQ ચાલશે. ખ્યાલ આવે છે? એટલે નામકરણમાં પણ ધ્યાન રાખજો મિત્રો. તો બંને ત્રિકોણમાં AO બરાબર AO ને અનુરૂપ બાજુ કઈ થશે? OP. AO બરાબર OP, કારણમાં એક જ વર્તુળની ત્રિજ્યાઓ. હવે એક વર્તુળમાં ગમે એટલે ત્રિજ્યા હોય બધી સમાન જ હોવાની. પછી જો આ ખૂણો AOB બરાબર POQ આપેલું છે પક્ષમાં, ખૂણો AOB બરાબર ખૂણો POQ ક્યાં આપ્યું છે? પક્ષની અંદર. અને OB ને અનુરૂપ બાજુ કઈ થશે? OQ. OB બરાબર OQ. કેમ? કારણ કે શું છે? એક જ વર્તુળની ત્રિજ્યા છે. ચાલો, તો આ ત્રિકોણની બાજુ ખૂણો બાજુ ને અનુરૂપ આ ત્રિકોણની અંદર બાજુ ખૂણો બાજુ સમાન મળે છે. તો બાખુબા શરત અનુસાર બંને ત્રિકોણ કેવા થશે? એકરૂપ થશે. તો આપણે લખી દઈએ. માટે ત્રિકોણ AOB એકરૂપ, ત્રિકોણ POQ. કારણમાં કઈ શરત? તો કે બાખુબા શરત અનુસાર બંને ત્રિકોણ એકરૂપ થઈ ગયા તો ને અનુરૂપ અંગો કેવા છે? સરખા. એટલે કે AB ને અનુરૂપ બાજુ કઈ થશે આ ત્રિકોણમાં? PQ. માટે આપણે લખી શકીએ AB બરાબર PQ. કારણમાં લખી શકો એકરૂપ ત્રિકોણને અનુરૂપ બાજુ અથવા તો
CPCT. તો જે સાબિત કરવાનું હતું એ મળી ગયું, તો નીચે લખી દેવાનું કે જે સાબિત થાય છે. ખ્યાલ આવે છે મિત્રો? એકદમ નાનો એવો પ્રમેય છે, નાનો એક સ્ક્રીનશોટ લઈ લો. બસ વિદ્યાર્થી મિત્રો, વિડીયો જો ગમ્યો હોય અને ચેનલમાં નવા હો તો પ્લીઝ ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન દબાવો કે જેથી કરીને નવા વિડીયો આવે એમની નોટિફિકેશન તમને સૌથી પહેલા મળે. અને જો ઓલરેડી સબસ્ક્રાઇબ કરેલી છે તો પ્લીઝ આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરો કે જેથી કરીને એ લોકોને પણ મદદરૂપ થાય. બસ વિદ્યાર્થી મિત્રો, મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.